હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે સાઈડ ઉપર, અને સાઈડ ઉપર આવી અને આજે સાઈડ ક્લિનિંગ કરાવવાની છે. તો સાફ સફાઈનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે, અને આપણે હજી બહુ ઠંડી લાગે છે ને. ઠંડી તો બહુ જ લાગે છે આપણા અમદાવાદમાં. તો અહીંયા પ્રોફાઇલ લાઇટ પણ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો વોર્ડરોબમાં. અને અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો, હે ને. અહીંયા આ વોર્ડરોબમાં પ્રોફાઇલ લાઇટ લગાવી છે સેમ્પલ માટે. તો સેન્સર અહીંયા સેન્સર મૂકેલો છે, મેં તમને બતાવું. આ પ્રોફાઇલ લાઇટ જો, આ બ્લેક બ્લેક છે ને સેન્સર છે. અહીંયા આપણે કંઈક લાવીએ ને આના આગળ તો બંધ થઈ જશે, જો હા ને. તો આ સેન્સર છે, પ્રોફાઇલ લાઇટ લાગી ગઈ વોર્ડરોબમાં. હવે ઓલમોસ્ટ કામ પતવા આવ્યું છે આપણું. અહીંયાનું સામેથી તમે જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો. અહીંયા આજે ક્લિનિંગ થઈ જશે, બધું કમ્પ્લીટ ક્લીન થઈ જશે. અને અહીંયા જે મોજેક લગાવી હતી ને એ તમને દેખાતી હશે, જોરદાર લાગે છે ને. આ સામેથી જોરદાર લાગે. આ સ્કેપ હોલ્ડિંગ પણ રિમૂવ કરાવી દઈશું આપણે હવે. અને આપણું જે ટેરેસનું ડાભું હતું એને પેરાપેટ વોલ પણ થઈ ગઈ છે. આ પેરાપેટ વોલ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હવે અહીંયા પ્લાસ્ટર સ્ટાર્ટ થશે. પેલી બાજુ પ્લાસ્ટર કરી દીધું છે લોકોએ, તો આપણે કરીશું. અને અત્યારે આપણે જઈએ ઉપર, જે ક્લિનિંગનું કામ ચાલે છે એ બતાવી દો. ક્યાં જાય? ઓપન થઈ ગયું ને, ક્લિન નીચે આવી જાય પછી પછી બહાર થઈ ગયું પાછળથી કાઢ્યા. તો અત્યારે આપણે જઈએ બેઝમેન્ટમાં, ને બેઝમેન્ટમાં કેટલું કામ થયું છે એ તમને બતાવી દો. કાલે તો આપણે માર્કિંગ તો કરાવી દીધા અહીંયા સીલિંગમાં, જોઈ શકો છો અહીંયા માર્કિંગ આપણે કરાવી દીધા છે. આ બેઝમેન્ટનો બહાર એરિયા છે, અને આ બહાર એરિયા ટેબલ, અને આ રહ્યું આપણું લિફ્ટ, લિફ્ટનો ડોર. આ લિફ્ટનો ડોર આપણે બંધ કરીએ ને તો આપણને લાગે જ નહીં કે અહીંયા ડોર છે એવું, હે. જોઈ શકો છો તમે, લાગે છે ડોર છે એવું. ખાલી અહીંયા હેન્ડલ આવશે, તે હેન્ડલ એનાથી જ લાગશે કે અહીંયા ડોર છે એવું. તો અત્યારે તમે બહુ જ સરસ કામ થયું છે. અને પાછળનું અહીંયા તમને બતાવી દઉં, લાઇટ ચાલુ કરવું પડશે આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો આ આ જે પેન્ટ થઈ ગયો છે, બ્લેક બ્લેકને કવર કરી નાખ્યું છે બ્લેક પેન્ટ કરીને. તો અત્યારે આપણે જઈશું, લાઇટ બંધ કરી દઈએ. તો અહીંયા વિનિયર પોલીસ ફાઇનલ થઈ ગયું આપણું, અને આ આ ડબલ્યુસી આવીને પડ્યું છે એ બાકી છે આપણું. તો આજે એ લગાવશે. અને ટીવીનું જે કેબિનેટ છે એનું પણ આ પેન્ટ થઈ ગયું છે ફાઇનલ પેન્ટ. તમે જોઈ શકો છો આ ફાઇનલ પેન્ટ છે. થોડું ઘીસાઈ થશે અને પછી કમ્પ્લીટ પટ્ટી આવે ને, અને સેમ આવું જ આવશે. અહીંયા વિનિયર આવવાનું છે. તો એ બાકી છે આપણું કિચન. કિચનમાં લાઇટ ચેન્જીસ કરાયા છે, એ ચેન્જીસ થઈ ગયા આપણા, કરી દીધા છે આપણે, અને ઓન પણ થઈ ગયા છે. તો અત્યારે આપણે અહીંયા બેસીએ છીએ. તો ગાઈસ, અત્યારે હું આવ્યો તો અહીંયા આપણા શ્યામલ શહેર રસ્તા, અને અહીંયાથી મારે કનેક્ટર લેવાના હતા પ્લમ્બિંગ માટે. જે આપણે બેઝિંગના પિલર કોક આવે ને એને એંગલ કોકમાં કનેક્ટ કરવા માટે, તો એ લઈ લીધા છે આપણે હવે. અને ત્યાં બોપલમાં પણ નહોતા મળતા, તો મારે અહીંયા છેક આવવું પડ્યું. તો અહીંયાથી લઈ લીધા છે અત્યારે, તો અહીંયાથી નીકળીએ હવે. અને શ્યામલ શહેર રસ્તા હું પહેલી વખત આવ્યો છું અહીંયા, બહુ જ સરસ, કંઈક અમદાવાદ જેવું, અહીંયા જ અમદાવાદ જેવું લાગે યાર. તો ગાડી આપણી સ્ટાર્ટ કરી દીધી છે આપણે, તો હવે નીકળીએ અહીંયાથી. તો અત્યારે આપણે આવી ગયા છે મલ્ટીપર્પઝ રૂમમાં, અને તમે જોઈ શકો છો અમારા સંદર્ભાઈએ અહીંયા સ્વિચ લગાવી દીધી છે. આ જો કેવી મસ્ત સ્વિચ છે, જોરદાર.
क्यों क्यों बहुत महंगी चीज है यार सुंदर भाई, बहुत मोगी है ने। મેં અહીંયા આપણે જે મલ્ટીપર્પઝ બાથરૂમ છે તેમાં બેસિંગ પણ લાગી ગયું છે અને લાઇટ ચાલુ કરીને તમને બતાવી દઉં, આ બેસિંગ લગાવી દીધું છે અને ડબલ્યુસી લાગી ગયું છે જોઈ શકો છો તમે, અને સાવર એ લાગી ગયું છે અહીંયા, અને આ જે અને સ્પાઉટ કહેવાય ગાઈસ, કહેવાય સ્પાઉટ કહેવાય આને, અને આ ચેનલ જે આપણી ટ્રે જાળી બોલતે સેસો એમએમથી ઓર સેન્ટર પોઈન્ટ જાળી તો વો ભી લગ ચુકી હૈ, એન્ડ યહાં પે 150x150 કી ભી લગ ચુકી હૈ, તો લાઇટ બંધ કર દેતે આપણ, એન્ડ અભી અભી હું હવે જવા કરું છું સાઈડ ઉપરથી ઘરે જવા માટે, અને નીકળું અને સૌ આવી ગયા છે, નીકળીએ આપણે તો બેગ પેક કરીએ અને નીકળીએ હે ને, તો લેટ્સ ગો. તો ગાઈસ અત્યારે છે આપણા ઘરે અને સવારનો ટાઈમ છે, સવારમાં ઉઠ્યો છું, સાંજે કાલે આપણે બ્લોગ એન્ડ નહોતો કર્યો અને આજે એન્ડ કરી દઈએ અહીંયા, અને અહીંયા ગાઈસ મને કોઈ થોડો સોજો આવે છે, મારી ગાઢ છે ને એ દુખે છે, તો ખબર નહીં હવે ક્યારે થશે સારું, દવા લેવી પડશે આઈ થિંક, એક બે દિવસ જોઈએ આપણે, સારું થઈએ તો ઠીક છે અને નહીં તો હોસ્પિટલ ઉપર જઈ અને દવા લઈ લઈશું. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં.